હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે પાવભાજી બનાવીશું. નાના હોય કે મોટા બધાને પાવભાજી ઘણી જ પસંદ હોય છે અને પાવભાજી આપણે ઘણી અલગ અલગ રીતથી બનાવી શકાય છે. તો આજે આપણે એકદમ આસાનીથી ઘરે બનાવી શકાય તેવી પાવભાજી બનાવીશું. તો તેના માટે 100 ગ્રામ ફ્લાવર લીધેલું છે, 50 ગ્રામ રીંગણ, 50 ગ્રામ બટેટા, 50 ગ્રામ કોબી, 50 ગ્રામ વટાણા. આ બધું શાકભાજી આપણે એક કુકર લઈ તેમાં થોડું પાણી નાખી અને શાકભાજી આપણે બધા આની અંદર નાખી દઈએ. વટાણા, ફ્લાવર, કોબી, બટેટા અને આ રીંગણને આપણે કાપીને નાખી દઈએ અંદર. હવે તેને આપણે કુકર બંધ કરી અને તેને 4 સીટી કરીને બાફીને તૈયાર કરીએ. હવે શાકભાજી બફાઈને તૈયાર થઈ ગયું છે અને તેને એક મેશરથી બરાબર મેશ કરી લઈએ. મેશ થઈને તૈયાર થઈ ગયું છે. હવે તેના મસાલા જોઈ લઈએ. તેના માટે 3 ટમેટાની પ્યુરી, 2 કાંદા મીડિયમ સાઇઝના તેને પણ ઝીણા કાપીને તૈયાર કરેલા છે, 2 થી 3 ચમચી તેલ, 2 ચમચી બટર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, પાવભાજી મસાલો 1 ચમચી, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લીંબુનો રસ અને જરૂર પ્રમાણે ધાણા. તો આપણે એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દઈએ. ત્યારબાદ તેમાં 1 ચમચી બટર નાખી દઈએ. હવે 1 ચપટી હિંગ નાખીએ. હવે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈએ અને તેને થોડી વાર સાંતળી લઈએ. હવે તેમાં કાંદા નાખી દઈએ. કાંદાને આપણે થોડી વાર માટે કૂક કરી લઈએ. હવે તેમાં ટામેટા પ્યુરી તેને બરાબર મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ટામેટાને થોડી વાર ચડવા દઈએ. જ્યાં સુધી ટામેટાનું પાણી બળી જાય ત્યાં સુધી તેને આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહીશું. હવે તેમાં કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ. હલાવી લઈએ. પાવભાજી મસાલો, હવે ટામેટા અને કાંદા બરાબર કૂક થઈ ગયા છે તો તેમાં આપણે બાફેલું શાકભાજી નાખી દઈએ. તેને બરાબર મિક્સ કરી લઈએ. ભાજીને આપણે થોડી લિક્વિડ કરીશું તો તેમાં થોડું પાણી નાખી દઈએ અને એને થોડી વાર માટે કૂક થવા દઈએ. હવે તેમાં લીંબુનો રસ નાખી દઈએ. હવે થોડી કોથમીર નાખી બધું બરાબર મિક્સ કરી લઈએ. ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે નીચે લઈ લઈએ અને પાવ શેકીને તૈયાર કરીએ. તો તેના માટે એક પેન લઈ તેમાં બટર, ભાજી મસાલો, હવે તેમાં પાવ મૂકી દઈએ અને તેને બરાબર બંને બાજુ શેકીને તૈયાર કરી લઈએ. પાવને બરાબર શેકીને તૈયાર કરી લઈએ. પાવ આપણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પ્લેટ તૈયાર કરી લઈએ. તો તૈયાર છે પાવભાજી. તો તમને આજનો વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે તો મારી ચેનલને લાઈક, શેર
એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.